Hello everyone, welcome back to my channel. I am UrviJoshi and today we are going to discuss about the history of English literary criticism. So this is the general video on literary criticism so that we can get a clear idea about where the criticism is begun, how it began and what are the important major critic in the English literature or in the English criticism era in Gujarati. So the history of English criticism, it's begun at the 4th BC at Greece, and the famous or a prominent critic are Aristotle and Plato. તો સૌથી પહેલું એવું માનવામાં આવે છે કે જે રીતે ઇંગ્લિશ ક્રિટિસિઝમ જે છે એના પર આપણે ઇંગ્લિશ લિટરેચર છે એના પર આપણે સૌથી વધારે પ્રભાવ જે છે ઇટાલી એટલે કે રોમ અને ગ્રીસ એટલે કે ગ્રીક આ બે નેશનનું જોઈએ છીએ, બે કન્ટ્રીનું જોઈએ છીએ. એ જ રીતે ક્રિટિસિઝમમાં પણ સેમ જ વસ્તુ છે. તો 4th BCથી ક્રિટિસિઝમ જે છે શરૂઆત થઈ એવું આપણે માનીએ છીએ ગ્રીસથી, અને એના મોસ્ટ પ્રોમિનન્ટ એટલે સૌથી મુખ્ય જે ક્રિટિક હતા, વિવેચક હતા, એ હતા એરિસ્ટોટલ અને પ્લેટો. એના ફેમસ વર્ક છે એરિસ્ટોટલનું ધ પોએટિક્સ, ઓકે, ધ પોએટિક્સ, અને પ્લેટોનું છે ધ રિપબ્લિક. આ બે વર્ક છે જે ઇંગ્લિશ ક્રિટિસિઝમમાં આપણે મહત્ત્વપૂર્ણ છે. એના પછી આપણે વાત કરીએ ઇટાલીની, તો એને આપણે કહીશું રોમન ક્રિટિક, કેમ કે ઇટાલીથી બિલોંગ કરતા હતા. ઇટાલીની કેપિટલ છે રોમ, સો દેટ્સ વાય દે નોન એઝ અ રોમન ક્રિટિક. અને એ છે બે લોન્જાઇનસ અને હોરસ. લોન્જાઇનસે જે વર્ક લખ્યું છે એનું નામ છે ધ સબલાઇમ, અને હોરેસે જે લખ્યું છે એ છે આર્સ પોએટિક, એટલે કે આર્ટ ઓફ પોએટ્રી, કઈ રીતે એક કવિતા લખવી જોઈએ એને રૂલ્સ અને રેગ્યુલેશન્સ આપેલા છે હોરેસે, તો એ એના પરથી છે. એના પછી જો આપણે ઇંગ્લેન્ડની વાત કરીએ તો ઇંગ્લેન્ડ જે છે એની અંદર ન્યૂ ક્લાસિકલ એજ દરમિયાનથી ક્રિટિસિઝમ જે છે એને એક ન્યૂ વેવ મળી છે, કેમ કહી શકાય કે ત્યારથી ક્રિટિસિઝમ જે છે એ બહોળા પ્રમાણમાં આગળ વધ્યું. તો એ છે ન્યૂ ક્લાસિકલ એજની અંદર જે છે ડ્રાયડન, ડૉક્ટર જોન્સન, એ બધાય છે કે જે ન્યૂ ક્લાસિકલ એજની અંદર ના પ્રોમિનન્ટ ક્રિટિક છે. તો ડ્રાયડન જે છે એનું ફેમસ વર્ક છે એન એસે ઓન ડ્રામેટિક પોએઝી. ડૉક્ટર જોન્સનનું છે ધ લાઇવ્સ ઓફ પોએટ્સ. બધા આપણને આગળ જતાં કામ આવશે. અને વિક્ટોરિયન એજ જે છે એનું વિક્ટોરિયન એજ અને રોમેન્ટિક એજ ના પ્રોમિનન્ટ ક્રિટિક છે એટ ધ 19th સેન્ચુરી. એ છે રોમેન્ટિક એજની જો આપણે વાત કરીએ તો છે વર્ડસવર્થ, જેનું છે પ્રિફેસ ટુ લિરિકલ બેલાડ, અને કોલરીજનું છે બાયોગ્રાફી લિટરરિયા. એના પછી છે મેથ્યુ આર્નલ્ડ ધ ફંક્શન ઓફ ક્રિટિસિઝમ એટ ધ પ્રેઝન્ટ ટાઈમ. વિક્ટોરિયન એજની વાત કરીએ તો આપણી પાસે છે કાર્લે, રસ્કિન, આર્નોલ્ડ એટલે મેથ્યુ આર્નલ્ડ, સ્ટીફન મેન્ડે એન્ડ લેકી. જેટલા પણ ઇમ્પોર્ટન્ટ ક્રિટિક છે એના જે વર્ક આપણે ક્રિટિસિઝમમાં ભણવાના રહેશે ટૂંક સમયમાં, એ મેં તમને આપ્યા છે. બાકીના જેટલા પણ વધારે ક્રિટિક છે એને આપણે મેન્શન કર્યા નથી, કારણ કે આ એક સમુદ્ર છે. તમે જેટલું કરશો એટલું ઓછું છે ક્રિટિસિઝમમાં અને લિટરેચરમાં. તો જેટલું મહત્ત્વનું છે એ હું તમને કહું છું, કે જેથી જ્યારે પણ તમારી સામે આ નામ ફર્સ્ટ ટાઈમ આવે તો એમ ન થાય કે આવું શા માટે અને આ ક્યાંથી આવી ગયા, તો તમને એક રફલી આઈડિયા હોય કે આ એજમાં આ બિલોંગ કરતું હતું. ઓકે, મોડર્ન એજ જે છે એ 20th સેન્ચુરી જેને આપણે કહીએ છીએ. ઓકે, તો 20th સેન્ચુરીના છે ટી.એસ. એલિયટ, એનું છે ફેમસ એસે ધ ફંક્શન ઓફ ક્રિટિસિઝમ. જેસી રેન્સમ ધ ક્રિટિસિઝમ એઝ અ પ્યોર સ્પેક્યુલેશન. હેરોલ્ડ બ્લૂમ અને વોલેસ સ્ટીવન જેનું હતું એન થિયેટર. ઓકે, ન્યૂ ક્રિટિસિઝમ જે છે એની અંદર ઘણા બધા ન્યૂ નામ છે આપણા પાસે. એટલે ન્યૂ ક્રિટિસિઝમ શું છે? તો ન્યૂ ક્રિટિસિઝમ એક સ્કૂલ છે. સ્કૂલ મતલબ કે જે સ્કૂલ જેમાં આપણે ભણવા જતા એવું નહીં, પણ આમાં સ્કૂલનો મતલબ થશે એક ગ્રુપ, એક પૂરી વેવ હોય, એક પૂરો સમયગાળો હોય કે જ્યાં બધાએ એક જ રીતની વાત કરતા હોય. ફોર એક્ઝામ્પલ કોરોનાનો સમય આપણે જોયું તો બધા લોકો કોરોનાની જ વાત કરતા હતા. તો જેટલા લોકોએ કોરોના વિશે લખેલું હશે એ બધા લેખકોને આપણે ભેગા કરશું તો એનું થઈ જશે સ્કૂલ ઓફ પોએટ ઓર સ્કૂલ ઓફ પોએટ્રી. ઓકે, એવી રીતે. તો છે ટી.એસ. એલિયટ, રોબર્ટ પેન વ્રેન, સર વિલિયમ એમ્સન, જેસી રેન્સમ, આઈએ રિચાર્ડ્સ, પણ આના બધાના વર્ક આપણને આવતા નથી એટલા બધા. લાસ્ટ આપણે વાત કરીએ જો પોસ્ટ મોડર્ન એરાની. ઓકે, પોસ્ટ મોડર્ન એરાની વાત કરીએ આપણે તો એની અંદર આપણને મળશે એવા ક્રિટિક અને એની થિયોરીઝ, જેમ કે આ ન્યૂ ક્રિટિસિઝમ છે, પછી એની અંદર તમને મળશે પોસ્ટ સ્ટ્રક્ચરાલિઝમ, એ બધી થિયોરી મળશે. અને એ જે થિયોરી છે જેને આપણે લિટરરી થિયરીઝ એને આપણે કહીશું કલ્ચરલ થિયરીઝ.
ઓકે, એ આપણને પછી એમએમાં ને એવી રીતે આવશે, તો એને અત્યારે મેં મેન્શન નથી કર્યું. ઇન શોર્ટ, જેવી રીતે ઇંગ્લિશ ક્રિટિસિઝમ જે છે ઇંગ્લિશ લિટરેચર છે એના પર આપણે જોઈએ છીએ કે ઇટાલી અને ફ્રાન્સનો સૌથી વધુ પ્રભાવ છે. એવી જ રીતે ઇંગ્લિશ ક્રિટિસિઝમમાં પણ બીજા દેશોનો ઘણો પ્રભાવ છે ઇંગ્લેન્ડ પર, અને એના પછીથી આપણે કહી શકીએ કે ક્રિટિસિઝમને એક નવી વેવ મળી છે. સો that's it for today's video guys. I hope you like this video and I hope it will become a very helpful to learn more about criticism. Thank you so much. May God bless you to all. Thank you so much.